હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? સ્વાગત છે તમારું સોરઠ ફૂડ કોર્નરમાં। તો આજે આપણે પાણીપુરીમાં આપણે જે બટેકાનો મસાલો બનાવીએ છીએ તે આપણે બે મેથડથી બનાવીશું, એક ગ્રીન અને એક રેડ। તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું। તો સૌપ્રથમ આપણે બટેકાનો રેડ મસાલો બનાવીશું। તો તેના માટે અહીં મેં બે મીડિયમ સાઇઝના બટેકા બાફીને લીધા છે, અડધી વાટકી ચણા બાફેલા, રેડ ચટણી, સંચળ, પાણીપુરી મસાલો, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર અને મીઠું લીધું છે। તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું। સૌપ્રથમ એક બાઉલમાં બાફેલા બટાકા એડ કરીશું, બાફેલા ચણા એડ કરવાના છે। અહીં મેં લાલ ચટણી લીધી છે, લસણ અને લાલ મરચું ખાંડી અને તેમાં પાણી એડ કરી તેની ચટણી બનાવીને રેડી કરી છે તે એડ કરીશું। લાલ મરચું પાવડર અડધી ચમચી ધાણા જીરું પાવડર, પાણીપુરી મસાલા, સંચળ અને મીઠું એડ કરીશું। તેને બરોબર મિક્સ કરી દેવાનો છે। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલ બેલ આઇકોન દબાવવાનું બિલકુલ ના ભૂલશો, જેથી કરીને મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। તો તમે જોઈ શકો છો આપણો રેડ મસાલો છે તે રેડી છે। હવે આપણે ગ્રીન બટેટાનો મસાલો બનાવીશું। તો તેના માટે અહીં મેં બે મીડિયમ સાઇઝના બટાકા બાફીને લીધા છે, અડધી વાટકી ચણા બાફેલા, લીલી ચટણી જેમાં કોથમીર, ફુદીનો અને ગ્રીન મરચાં એડ કરી અને બનાવેલી છે, સંચળ, પાણીપુરી મસાલો, ધાણા જીરું પાવડર અને મીઠું લીધું છે। તો ચાલો જોઈએ કેવી રીતના બનાવીશું। તો સૌપ્રથમ એક બાઉલમાં બટેકા એડ કરીશું, તેમાં ચણા એડ કરવાના છે, લીલી ચટણી એડ કરીશું, કોથમીર, ફુદીનો અને લીલા મરચાં એડ કરી અને ગ્રીન ચટણી બનાવેલી છે, સ્વાદ મુજબ મીઠું, પાણીપુરી મસાલો, તમે ચાટ મસાલાનો ઉપયોગ પણ કરી શકો છો, સંચળ અને ધાણા જીરું પાવડર એડ કરી તેને બરોબર મિક્સ કરી દેવાનું છે। જો તમને આ રેસીપી પસંદ આવે તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે કેવી લાગી, અને તમારા કોઈ સજેશન હોય તો તે પણ તમે જણાવી શકો છો। તો તેને બરોબર મિક્સ કરી દઈશું। તો તમે જોઈ શકો છો આપણો બટેકાનો ગ્રીન મસાલો છે તે રેડી છે। તો પાણીપુરી માટે તમે આવી રીતના કોઈ પણ બે મસાલા બનાવી અને સર્વ કરી શકો છો। થેન્ક યુ।